नमस्कार विद्यार्थी मित्रों, आज आपने धोरण 8 विषय गुजराती में एकम नंबर 6 धूड़ीए मार्ग एनो अभ्यास करवाना छे। आ एकमनो साहित्य प्रकार छे उर्मिगी अने एना कवि छे मकरंद दवे। के विद्यार्थी मित्रों, आपने ना आगळना वीडियो में एक मुलाकात में गांधीनगर शहर की मुलाकात लीधी थी ने आ वीडियो में अपने गामडानु दृश्य एटले गामडानु वातावरण केवुं होय छे ते जोवाना छे। के गामडाना रस्ता छे केवा सुंदर अने व्यवस्थित होय छे, एटले के धूळिया होय छे। तो अहीं आपणे जे वात करवाना छे ए धूळिये मार्ग एटले के सादो अने सात्विक जीवन जीववानी वात अहींया कविए करी छे। के आपणा जीवन जीववानी रीत तद्दन जुदी होय छे। आपणा बे मार्ग होय छे, एक के धूळियो मार्ग एटले के सादो अने सात्विक जीवन जीवानो मार्ग, ज्यारे बीजो मार्ग छे ए सोना एटले के धन संपत्ति वैभव एनो मार्ग। अहींया कविए धूळिये मार्ग चालवानो आह्वान करे छे, एटले के सादो जीवन जीवानो आह्वान करे छे। तो विद्यार्थी मित्रों, आ सरस मजानी काव्य एना कवि परिचय जोईए। तो एना कवि छे मकरंद दवे, जेमनो जन्म 13 नवेम्बर 1922 ना रोज राजकोट जिल्लाना गोंडल गाम मां थयो हतो अने तेमनो अवसान 31 जान्युआरी 2005 मां थयो हतो। मकरंद वजयशंकर दवे ए राजकोट जिल्लाना गोंडल ना वतनी हता। वर्षो सुधी मुंबई मां रह्या पछी तेओ वलसाड पासे नंदी ग्राम मां वसे साहित्यनी साधनानी साथे साथे आध्यात्मिक क्षेत्रे गति करता रह्या। गांधी युग पछीना गाळामां आध्यात्मिक साधनाने अनुलक्षती कविता रचनार तेओ मर्मी कवि हता। तेना काव्यमां जीवननो आध्यात्मिक अनुभव सादी अने सरळ भाषामां पण चोटदार रीते रजू थयो छे। तेमणे 1979 मां रणजीतराम सुवर्णचंद्रक नामे एवोर्ड पण मळ्यो छे। तो आ कविना परिचय बाद हवे आपणे आ काव्यनुं सौप्रथम श्रवण करीए, ત્યારબાદ તેની સમજૂતી મેળવીશું। કોને કીધું ગરીબ છીએ, કોને કીધું રા, કોને કીધું ગરીબ છીએ, કોને કીધું રા, કાબુલી જા મન રે ભોળા આપણા જુદા, अपना जुदा। थोड़क नथी सिक्का पासे थोड़ीक नथी नोट, थोड़क नथी सिक्का पासे थोड़ीक नथी नोट, एमा तो शुं बगड़ी गयो एमा ते शीखो। ઉપર વાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, ઉપર વાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપીને કાલની વાતો કાલ, ધૂળીએ મારદ કંઈક મળે જો આપણા જેવો સાથ, ધૂળીએ મારદ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કેતા વાતમાં ભીડી વાત, ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું, ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આગ, વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ, સોનાની તો સાંકડી ગલી હે
तू गण तू है सोनानी तो साकड़ी गली हे तू गण तू है दौड़िया माते दौड़ता है माँ जीवता जो ने प्रेम मानवी भाली अम तू आपनू फोरे वार मानवी भाली अम तू आपनू फोरे वार नोट ने सिक्का नाख नदी मा धूलिए मारग चार नोट ने सिक्का नाख नदी मा धूलिए मारग चार नोट ने सिक्का हाँ तो विद्यार्थी मित्रों आ सरस मजाना काव्यना श्रवण बाद हवे आपणे तेनी समझूती मेळवीए तो अहींया कवि शुं कहेवा मांगे छे कोणे कीधुं गरीब छीए कोणे कीधुं राख का भूली जा मन रे भोळा आपणा जुदा आंख एटले के अहींया कवि छे के कोणे कीधुं के आपणे गरीब छीए ने कोणे कीधुं के राख राख एटले के बिचारा निर्बळ કે એવું કોણે કીધું કે આપણે રાખ છીએ નિર્બળ છીએ કે કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંખ એટલે કે સૌની જીવન જીવવાની સમજ જુદી જુદી હોય છે એવું કોણે કીધું કે આપણે ગરીબ છીએ અને આપણે રાખ છીએ એવું મન તને લાગે છે પણ આપણે ગરીબ નથી આપણે નિર્બળ આપણે બિચારા પણ નથી એ મન એવું તને કેમ લાગે છે કારણ કે જીવન જીવવાની બધાની રીત છે એ જુદી જુદી હોય છે થોડાક નથી સિક્કા પાસે થોડાક નથી નોટ એમાં તે શું બગડી ગયું એમાં તે સિક્કોટ એટલે કે આપણી પાસે થોડાક સિક્કા નથી તો શું થયું અને થોડીક ચલણી નોટ નથી તો પણ શું થઈ ગયું એમાં આપણું શું બગડી ગયું છે એમાં શું ખોટ ગઈ છે એમાં આપણું શું નુકસાન થઈ ગયું છે કે આપણી પાસે નોટ નથી કે ચલણી સિક્કા નથી તો એમાં આપણું શું ગયું છે એમાં આપણને શું નુકસાન થઈ ગયું છે કે ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલામાલ આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ કે એમાં આપણને શું ખોટ ગઈ છે આપણી પાસે સિક્કા નથી તો શું થયું ચલણી નોટ નથી તો શું થયું આપણી ઉપરવાળી બેંક એટલે કે ઉપરવાળી પરમેશ્વર રૂપી જે બેંક છે એ આપણની માલામાલ બેઠી છે આપણને આજનું ખાવાનું જ્યારે આજ જોઈએ છે એટલું આપણને મળી જાય છે આપણને શું એમાં નુકસાન જાય છે જેટલું આપણને જોઈએ છે એટલું આપણને આજે આજ મળી જ જાય છે એ કાલની વાતો આપણે કાલે કરશું જેટલું આજે જોઈએ છે એટલું તો આપણને આજે મળી જ જાય છે ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ એટલે કે ધૂળીએ માર્ગ એટલે કે સાદું જીવન જીવાવાળો કોઈ જો સાથીદાર આપણને મળી જાય ને તો એને ભેટી અને સુખ દુઃખની વાતો કરવાનું મન થાય છે કે કોઈક આપણા જેવો ધૂળીએ માર્ગ ચાલવાનું વાળો કોઈક જો મળી જાય તો એને ભેટી અને આપણા સુખ દુઃખની વાતો કરવાનું એને મન થાય છે ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આભ કે ખેતરો છે આજુબાજુ ખુલ્લા પડ્યા છે અને માથે આકાશમાં પણ આવો નીલો વાતાવરણ જોવા મળે છે આકાશ પણ રંગબેરંગી જોવા મળે છે અને આજુબાજુ ખુલ્લા ખેતરો પણ જોવા મળે છે વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ કે આપણે વચ્ચે આવા નાનકડા ગામમાં બેઠા છીએ તો એવો લાભ બીજે ક્યાં મળશે એવું શહેરમાં આવું બીજું ક્યાંય લાભ મળશે નહીં કે આવા નૈસર્ગિક વાતાવરણમાં આપણે જે આનંદ મળે છે એ બીજે ક્યાંય આનંદ મળવાનો નથી સોનાની તો સાંકડી ગલી હેતુ ગણતું હેત દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત એટલે કે સોનાની તો સાંકડી ગલી કે સોનારૂપી જે આપણને સોના માટે દોડતા હોઈએ છીએ રૂપિયા માટે પૈસા માટે દોડતા હોઈએ છીએ એવો પ્રેમ પણ સ્વાર્થી ક્યારેક બની જાય છે એટલે પૈસા માટે દોડધામ કરવાની જરૂર નથી અને જાણે પૈસા માટે દોડધામ કરીએ તો જાણે જીવતો પ્રેત છે એ આજુબાજુ હોય એવું લાગે છે એટલે આજુબાજુ આપણને ક્યાંય પણ જવું નથી અને પૈસા માટે દોટ મૂકવી નથી જેટલું મળે છે એનાથી ખુશ રહીએ માનવી ભળી અમથું આપણે ફોરું વહાલ નોટને શિખા નાખ નદીમાં ધૂળીએ માર્ગ ચાલ કે માનવીની ભેળે જ ચાલ તું ક્યાં પણ ન જાય
કહે કારણ કે નોટ ને સિક્કા ને એવું શું કામ ના આપણને કે એવા નોટ અને સિક્કા શું કામ ના જે જરૂરત પડે આપણને કામ ન આવે કે આવા નોટ ને સિક્કા ની કાંઈ જરૂરત નથી બસ તે ધૂળિયે માર્ગ ચાલ સાદું અને સિમ્પલ જીવન જીવ કારણ કે હે મન તું એ ભૂલી જા કે આપણી પાસે કાંઈ નથી તો અહીં કવિ છે એ ધૂળિયે માર્ગ એટલે કે સાદા જીવન જીવવાની વાત કરી છે કે પૈસામાં એટલું તે શું રાખ્યું છે કે આપણે જીવન જીવવાની રીત ભૂલી જઈએ કે જે નૈસર્ગિક વાતાવરણ છે ત્યાં ગામડાનું જીવન છે એમાં જે કારણ કે માર્ગ પણ બે પ્રકારના હોય છે એક સાદુ અને સાત્વિક જીવન જીવવાવાળો અને બીજો તો સોના ધન સંપત્તિ તો કે અહીંયા કવિ કહે છે કે ધન સંપત્તિ માટે વલખ્યા માર્યા સિવાય તું ખાલી સાદુ જીવન જીવ અને ધૂળિયે માર્ગ ચાલ જેથી તારું બધું કામ છે એ થઈ જશે તો આ સરસ મજાની કાવ્યમાં કવિ છે એ સાદાઈથી જીવન જીવવા માટે આહ્વાન કરે છે તો આપણે પણ આપણા જીવનમાં સાદું જીવન જીવીએ અને ધૂળિયે માર્ગ ચાલીએ અને આ કાવ્યને કંઠસ્થ કરવાનો પ્રયત્ન કરીએ અસ્તુ સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યંતુ મા કશ્ચિદ્ દુઃખ ભાગ્ ભવેત્.